नमस्कार, श्री सत्य साई लक्ष्मी मोहन विद्यालय थी हूँ अल्पना चौधरी। आज ना मारा वीडियो में आप सौनु हार्दिक स्वागत करो छु। विद्यार्थी मित्रों, आज आपणे धोरण 7 अंदर यूनिट 4 जोईशुं, जेनुं नाम छे क्यू ऑफ यसनो यसनो यसनो। मित्रों, क्यू एटले क्वेश्चन, जेनो गुजराती अर्थ थाय छे प्रश्न। मित्रों, प्रश्न एवो पूछवामां आवशे कि जेनो यस अने नोमां आपणे जवाब आपवानो रहेशे। तो आ यूनिटनी पहली एक्टिविटी जोईशुं। मित्रों, अहीं पार्थ अने टीचर वच्चेना संवादो आप्या छे। पार्थ सेज, सर विल यू पनिश मी फॉर वॉट आई डीड नॉट डू। पार्थ टीचर ने कहे छे कि सर, जे मैं नथी कर्यो तेना माटे शुं तमे मने सजा आपशो। टीचर सेज नॉट, ऑफकोर्स नॉट। टीचर शुं कहे छे कि ना, हूँ नहीं आपूँ। पार्थ सेज आई हैव नॉट डन माय होमवर्क टूडे। आजे मैं मारू गृह कार्य नथी कर्यो। मित्रों, અહીં પ્રશ્ન આપ્યા છે તે આપણે જોઈશું। ડીડ પાર્થ ડૂ હિઝ હોમવર્ક? શું પાર્થે તેનું હોમવર્ક કર્યું હતું? તો ના, તો ત્યાં શું આવશે? નો, અલ્પવિરામ, પછી આવશે હી ડીડન્ટ। બીજા નંબરનો પ્રશ્ન જોઈશું। વિલ ધ ટીચર પનિશ પાર્થ? શું ટીચરે પાર્થને પનિશમેન્ટ આપી? શું આપશે ટીચર એને પનિશમેન્ટ? તો તે આપશે નહીં, કારણ કે એમણે ના પાડી છે। તો શું આવશે? નો, અલ્પવિરામ, હી ડીડન્ટ। ત્રીજું જોઈશું। ધ ટીચર વિલ પનિશ પાર્થ બીકોઝ? અહીં આપણે કારણ આપવાનું છે। ટીચર પાર્થને સજા આપશે કારણ કે, મિત્રો અહીં સ્પેસ નથી એટલે હું ઉપર લખું છું, બીકોઝ હી હેઝ નોટ ડન હિઝ હોમવર્ક। કારણ કે તેણે હોમવર્ક કર્યું ન હતું તેથી તેને પનિશમેન્ટ આપશે। તો મિત્રો, આ પ્રશ્નોનો જવાબ તમારે ચોપડીમાં લખવાના છે અને નોટબુકમાં પણ લખવાના છે। આપણે આગળ જોઈશું। અહીં જીગર અને તુષારના સંવાદ આપ્યા છે। તુષાર સેઝ, જીગર યોર ફાધર વોઝ અ બ્લેક ફ્યુ મંથ અગો બટ નાવ હી ઇઝ લુકિંગ વેરી ફેર। તુષાર છે જીગરને કહે છે કે જીગર, થોડા મહિના પહેલાં તારા પપ્પા બહુ કાળા દેખાતા હતા પરંતુ હમણાં કોરા ફેર દેખાય છે। જીગર સેઝ, જીગર કહે છે, યસ યુ આર રાઇટ। જીગર કહે છે કે હા, તમે સાચા છો। તુષાર સેઝ ડઝ હી અપ્લાય ફરેન ક્રીમ? તુષાર કહે છે કે શું ગોરા દેખાવાની ફેર દેખાવાની ક્રીમ લગાવે છે? જીગર સેસ નો હી ડઝન્ટ, ના તેઓ તે લગાવતા નથી। તુષાર સેસ ડીડ હી કન્સલ્ટ અ બ્યુટિશિયન્સ? શું તેઓ બ્યુટિશિયન્સ પાસે ગયા હતા? મિત્રો, આ બ્યુટિશિયન્સ એટલે કે જેઓ સૌંદર્ય નિખારવાના ડૉક્ટરો હોય છે, સ્કિનનો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેઓ આપણી સોલ્વ કરી આપે છે। જીગર સેઝ સી બિફોર 2 મંથ હી વોઝ વર્કિંગ ઇન અ ઓઇલ મિલ એન્ડ નાવ હી ઇઝ વર્કિંગ ઇન અ ફ્લોર મિલ। શું કહે છે કે 2 મહિના પહેલાં તેઓ ઓઇલની મિલમાં કામ કરતા હતા અને હવે લોટ દળે ને ત્યાં કામ કરે છે। એટલે મિત્રો, આ જે ફેસ પર જે ચોટ્યું છે તે ઓઇલ છે અને અહીં જે ચોટ્યું છે તે લોટ છે। આપણે પ્રશ્ન જોઈશું। પહેલો પ્રશ્ન છે કે ડીડ જીગર્સ ફાધર અપ્લાય અ ફેસ ક્રીમ? શું જીગરના પપ્પા ફેસ પર ક્રીમ અપ્લાય કરે છે, ક્રીમ લગાવે છે? તો ના આવશે। તો શું આવશે? નો, હી ડીડન્ટ। બીજો પ્રશ્ન જોઈશું। ડીડ જીગર્સ ફાધર કન્સલ્ટ અ બ્યુટિશિયન્સ? શું તેઓ બ્યુટિશિયન્સ પાસે ગયા હતા? તો તે ત્યાં પણ ગયા નથી। તો શું આવશે? નો, હી ડીડન્ટ।
ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ડીડ જીગર્સ ફાધર વર્ક ઇન કોલ માઇન, શું કોલસાની ખાણમાં કામ કરે છે? તો ના, તો અહીં શું લખે છે, ઓઇલ મિલમાં. તો શું આવશે, નો હી ડીડન્ટ. આપણે આગળ જોઈશું. મિત્રો, આગળનો સંવાદ છે ટીચર અને ચિંટુ વચ્ચેનો છે. ટીચર સેઝ, વાય આર યુ લેટ ટુડે? ટીચર ચિંટુને કહે છે કે આજે તું કેમ લેટ થયો છે. ચિંટુ સેઝ, સર આઈ ગોટ અ બાઇટ ઓફ લેટ ટુડે, આજે હું જરા લેટ ઉઠ્યો હતો. આઈ વોઝ ઇન અ હરી, હું ઉતાવળમાં હતો. આઈ પ્રેસ ધ ટૂથપેસ્ટ વેરી હાર્ડ, મેં ટૂથપેસ્ટને બહુ જોરમાં દબાવ્યું એન્ડ ધ હોલ ટૂથપેસ્ટ કમ આઉટ, અને બધું જ ટૂથપેસ્ટ બહાર આવી ગયું. આઈ ટ્રાઈડ વેરી હાર્ડ ટુ પુટ ધ પેસ્ટ બેક ઇન ટુ ધ ટ્યુબ, મેં ઘણી મહેનત કરી પેસ્ટને ટ્યુબમાં નાખવાની, બહુ મહેનત કરી. આઈ ટ્રાઈડ ફોર મોર ધેન અવર્સ, મેં એક કલાક પણ વધારે સમય તે માટે પ્રયત્ન કર્યા, બટ આઈ ફેલ્ડ, પણ હું નિષ્ફળ ગયો. ધેન આઈ સ્ટાર્ટેડ ફોર ધ સ્કૂલ, પછી મેં સ્કૂલે આવવા માટે નીકળ્યો. સો આઈ રીચ લેટ, તેથી હું મોડો આવ્યો છું. અહીં પ્રશ્ન આપ્યા છે કે ડીડ ચિંટુ ગેટ અપ ઓન ટાઈમ, શું ચિંટુ સમયસર ઉઠ્યો હતો? તો ત્યાં શું આવશે, નો હી ડીડન્ટ, તે મોડો ઉઠ્યો હતો. ડીડ ચિંતુ પુટ ધ પેસ્ટ બેક ઇન ટુ ધ ટ્યુબ, શું ચિંટુએ પેસ્ટ ટ્યુબમાં નાખ્યું? ડીડ હી સક્સેસ, શું તે સફળ ગયો? બે પ્રશ્નો આપ્યા છે. પહેલા પ્રશ્નનો જવાબ છે યસ, તેણે નાખ્યું. યસ હી ડીડ, પૂર્ણ વિરામ, બટ હી ફેલ, તેણે નાખવાનો પ્રયત્ન તો કર્યો, નાખે તો છે પણ એ જતું નથી, એ નિષ્ફળ જાય છે. ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું. ડીડ ચિંટુ રીચ ધ સ્કૂલ ઓન ટાઈમ, સુચિંતુ સ્કૂલના સમયસર પહોંચ્યો હતો? તો ત્યાં શું આવશે, નો હી ડીડન્ટ. આગળ જોઈશું. આગળ છે, ફાતિમા બીબી વોન્ટેડ ટુ ગેટ રીડ ઓફ અન ઓલ્ડ કેટ, ફાતિમા બીબી તેમના જૂની બિલાડી છે તેનાથી છુટકારો મેળવવા માંગે છે. સી આસ્ક હર હસબન્ડ મુલ્લા નસરુદ્દીન ટુ ટેક ધ કેટ ટુ નિયર બાય ફોરેસ્ટ એન્ડ લીવ હર ધેર. તેણે તેના હસબન્ડ નસરુદ્દીનને કહ્યું, મુલ્લા નસરુદ્દીનને કહ્યું કે નજીકના જંગલમાં બિલાડીને છોડી આમ. આફ્ટર ફ્યુ ડેઝ, થોડા દિવસ પછી, મુલ્લા નેરેટિંગ ધીસ ઇન્સિડન્ટ ટુ હિઝ ફ્રેન્ડ સિરાજુદ્દીન, થોડાક દિવસ પછી મુલ્લા તેમનો મિત્ર સિરાજુદ્દીનને આ ઘટના વિશે કહી રહ્યો હતો. મુલ્લા સેઝ, આઈ પુટ ધ કેટ ઇન ટુ અ બાસ્કેટ, મેં બિલાડીને બાસ્કેટમાં મૂકી, વોક થ્રુ અનનોન સ્ટ્રીટ, અને અજાણ્યા રસ્તેથી ચાલવાની શરૂઆત કરી. રીચ ધ ફોરેસ્ટ, જંગલમાં પહોંચ્યો. આઈ ટુક મેની ટ્રાયલ ટર્નિંગ રાઉન્ડ એન્ડ રીચ અ ડેન્સ ગ્રો, ધેન આઈ ઓપન ધ બાસ્કેટ એન્ડ ધ કેટ જમ્પ આઉટ. હું ગોળ ગોળ ફરીને વળાંક લઈને જંગલમાં પહોંચ્યો અને બિલાડીને બાસ્કેટ ખોલ્યું એટલે બિલાડીએ કૂદકો મારીને બહાર આવી. સિરાજ સે, સો ફાઇનલી યુ ગોટ રીડ ઓફ ધ કેટ, ડીડ ફાતિમા થેન્ક યુ. સિરાજ કહે છે કે ફાઇનલી તમે બિલાડીથી છુટકારો મેળવ્યો, શું ફાતિમાએ તને થેન્ક યુ કહ્યું? મુલ્લા સેઝ, નો ફાતિમા થેન્ક ધ કેટ, ફાતિમાએ તો બિલાડીને થેન્ક યુ કહ્યું. સિરાજ સેઝ, વાય સો, શા માટે? મુલ્લા સેઝ, આઈ કમ બેક હોમ ઓફ ધ કેટ, આઈ ફોલો હર. મુલ્લા શું કહે છે કે હું બિલાડીનો પીછો કરીને ઘરે પહોંચ્યો છું. ખરેખર તો મુલ્લા જ એનો રસ્તો ખોઈ બેસે છે.
તો આપણે અહીં પહેલો પ્રશ્ન જોઈશું. ડીડ ફાતિમા બીબી લાઈક ધ કેટ? શું ફાતિમા બીબીને બિલાડી ગમે છે? તો નથી ગમતી ને. તો જવાબમાં શું આવશે? નો. સી ડીડન્ટ. બે નંબર જોઈશું. ડીડ મુલ્લા ગેટ રીડ ઓફ ધ કેટ? શું મુલ્લા બિલાડીથી છુટકારો મેળવે છે? તો શું આવશે? નો. હી ડીડન્ટ. ડીડ મુલ્લા ફોરગોટ ધ વે ટુ હિઝ હોમ? શું મુલ્લા એનો ઘરનો રસ્તો ભૂલી જાય છે? તો શું આવશે? યસ હી ડીડ. તો મિત્રો, આપણે જે ક્વેશ્ચન કરી ગયા છે તે નોટબુકમાં પણ લખવાના છે અને તમારી બુકમાં પણ લખવાના છે. આ આજનું હોમવર્ક છે. આજનો વિડીયો આપણો અહીં પૂર્ણ થાય છે. થેન્ક યુ.